દિયોદર રેફરલ હોસ્પિટલમાં પ્રથમ વખત સિઝેરિયન ઓપરેશનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં પ્રથમ દિવસે મહિલાને બાળકીને જન્મ આપ્યો છે અને બાળક તથા માતા બંનેની તબિયત તંદુરસ્ત હોવાથી આરોગ્ય વિભાગે પણ રાહતનો દમ લીધો છે. દિયોદર ખાતે આવેલી રેફરલ હોસ્પિટલમાં પ્રથમ વખત એક મહિલાની સિઝેરિયન દ્વારા પ્રસૂતિ કરવામાં આવી છે. ત્રણ ખાનગી તબીબોના પ્રયાસથી આ સફળ પ્રસૂતિ થતાં આરોગ્ય વિભાગે પણ ખાનગી તબીબોનો આભાર વ્યક્ત કર્યો છે. દિયોદર ખાતે આવેલી રેફરલ હોસ્પિટલમાં સિઝેરિયન દ્વારા પ્રસૂતિ કરવાની સુવિધા ઉપલબ્ધ ના હોવાથી અત્યાર સુધી પ્રસૂતા મહિલાઓને પ્રસૂતિ વધારે પીડા ઉપડે અને સિઝેરિયન જરૂરિયાત સર્જાય ત્યારે મહિલાને ડિસ્સા અથવા થરા સુધી લઈ જવામાં આવતી હતી. પરંતુ ગઈકાલે દિયોદર તાલુકામાં આવેલા લુંદરા ગામની મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા આ મહિલાને દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. બાદમાં હોસ્પિટલના સ્ટાફ દ્વારા દિયોદરમાં ખાનગી હોસ્પિટલમાં સેવા આપતા ડોક્ટર રોહિત નડોદાનો સંપર્ક કરતા રોહિત સહિત અન્ય બે તબીબોને દિયોદર રેફરલ હોસ્પિટલ પહોંચી આ પ્રસૂતા મહિલાની સિઝેરિયન દ્વારા સફળ પ્રસૂતિ કરાવી હતી, જેથી દિયોદરના આરોગ્ય વિભાગે પણ ત્રણેય તબીબોનો આભાર વ્યક્ત કર્યો હતો. રોહિત નાડોદા, ગાયનેકોલોજિસ્ટ છું વિશ્વાસ હોસ્પિટલ દિયોદરમાં, તથા આપણી સીએસસી દિયોદરમાં સીએમ સેતુ અંતર્ગત ફરજ પણ બજાવું છું. સીએમ સેતુ યોજના એક એવી છે કે જે સરકારી દવાખાનામાં જરૂરિયાતમંદોને અથવા તો પ્રાથમિક સારવાર જે લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાં ન અફોર્ડ કરી શકે એવા લોકો માટે બહુ સારામાં સારી યોજના સરકારે કરેલી છે. આપણી દિયોદર સીએસસી ખાતે ઓપરેશન માટે લગભગ ઘણા ટાઈમથી સાધનો ને બધું હતું જ આવેલું, પણ એનો ઉપયોગ કરી શકે એવી કાર્યશક્તિ અથવા તો એવા ડૉક્ટર્સ અવેલેબલ નહોતા. આપણા ટીએચઓ સાહેબ શ્રી વ્યાસ સાહેબ છે, તથા સુપરિન્ટેન્ડન્ટ શ્રી ગુપ્તા સાહેબ, ત્યાંના મેડિકલ ઓફિસર પ્રતિકભાઈ, બરાબર, બધાના અથક પ્રયત્નોથી આપણે ઓટીને વર્કિંગ કર્યું જે ઘણા વર્ષોથી ખાલી પડ્યું હતું અને એનો ઉપયોગ થઈ નહોતો રહ્યો. આપણી પાસે ફેસિલિટી બધી જ હતી. મારી પાસે એક પેશન્ટ હતું અહીંયા નજીકનું જે ગુદ્રા ગામ છે, બરાબર, એને પહેલાં ઓપરેશન થયેલું હતું. મારી પાસે પૂરા મહિને આવેલું ટાંકાની જગ્યાએ દુખાવો થતો હતો, એટલે અમારે એક નિયમ છે કે પ્રીવિયસ એલએસીએસ આગળ જે ઓપરેશન થયેલું હોય અને ટાંકાની જગ્યાએ દુખાવો હોય અને બાળક જો પૂગતો હોય પૂરા મહિનાનો તો એને ફટાફટ ઓપરેશન કરી લઈ લેવું, બરાબર. પરંતુ એ પેશન્ટને જ્યારે દાખલ થવાની મેં મારા હોસ્પિટલે સલાહ આપી, પેશન્ટ કે સાહેબ અમારી પાસે એટલી તો સગવડ નથી. પેશન્ટને મેં કીધું કે સગવડ ન હોય તો સીએમ સેતુ યોજના અંતર્ગત આપણી સીએસસીની અંદર એ બાને એક જે આપણું ઓપરેશન થિયેટર છે એ પણ વર્કિંગ થશે.